નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હું છું આપની સાથે માનસ રોહિત. રાજ્યના ગવર્નર આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાયો. વિશ્વની સૌ પ્રથમ અને ગુજરાતની એકમાત્ર ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી દ્વારા 28મો પદવીદાન સમારોહ આજરોજ યોજાયો હતો. ધન્વંતરી મંદિર ઓડિટોરિયમમાં યોજાનારા પદવીદાન સમારોહમાં કુલ 737 વિદ્યાર્થીઓને ઉપાધિ એનાયત કરવામાં આવી હતી. આ પદવીદાન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય રાજ્યમંત્રી આયુષ મંત્રાલય ભારત સરકારના ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, રાજ્યના ગવર્નર આચાર્ય દેવવ્રત અને વૈદ્ય ભારતીબેન શિયાલ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા. જામનગરમાં આવેલી વિશ્વ પ્રસિદ્ધ ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી ખાતે આજે પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. હોદ્દાની રૂએ રાજ્યની તમામ યુનિવર્સિટીના વડા ગણાતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આ સમારોહમાં ખાસ ઉપસ્થિત રહ્યા. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીનો 28મો પદવીદાન સમારોહ આજરોજ યોજાયેલ. આજના સમારંભમાં ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિત રહી અને એમનું પ્રેરક ઉદ્બોધન આપ્યું. આ સાથે ભારત સરકારના આયુષ રાજ્યમંત્રી શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને તેમણે પણ એમના પ્રવચનથી બધાને પ્રોત્સાહન પૂરું કર્યું. આ ઉપરાંત ભાવનગર વિસ્તારના સંસદ સભ્ય શ્રી વૈદ્ય ભારતીબેન શિયાળ, તેઓ વિશિષ્ટ ઉપાધ્યાય અને તેઓ આ સંસ્થાના એક વિદ્યાર્થી પણ છે. સાથે સાથે ગુજરાત સરકારના પટણી સાહેબ જોઈન્ટ સેક્રેટરી છે, એ પણ ઉપસ્થિત રહ્યા. સાથે જામનગર જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી શાહ સાહેબ અને આઈટીઆરએના ડાયરેક્ટર શ્રી અનુપ ઠાકર સાહેબ ઉપસ્થિત રહી અને કર્યું. અને ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીના માન્ય કુલપતિ શ્રી વૈદ્ય મુકુલ પટેલ સાહેબે આ સમગ્ર જે આપણું પદવીદાન સમારંભ છે એનું માર્ગદર્શન કરી અને સફળ બનાવ્યું. આ પદવીદાન સમારંભની અંદર જુદી જુદી 5 યુનિવર્સિટીઓ સાથે MOU કરવામાં આવ્યા છે અને જે એકબીજાની જે સગવડો છે એનો ઉપયોગ મહત્તમ વિદ્યાર્થીઓ તરફ મળે એ માટે આ એક MOUનું રચના થઈ છે. સાથે સાથે ડિલીટની પદવીઓ પણ 4 મહાનુભાવોને આપેલી છે. એમાંથી પદ્મશ્રી ગુરદીપસિંહજી સાહેબ, કે જેઓ અહીંના જ એક પ્રાધ્યાપક તરીકે બહુ લાંબી કારકિર્દી તેમણે કરી છે, તેઓને પદ્મશ્રી તરીકેનો પણ એવોર્ડ મળ્યો છે. આ ઉપરાંત સાહુ સાહેબ, મનોહર સાહુ સાહેબ છે, એ પણ એક મોટી જે આયુર્વેદની હસ્તી છે, એમને પણ ડિલીટની પદવી આપવામાં આવી છે. બીજું મીનુ હીરાજી પૂરબિયા સાહેબ, કે જેમને પણ આયુર્વેદ સાથેનો લગાવને ધ્યાનમાં રાખી અને એમને ડિલીટની પદવી આપવામાં આવી છે. બીજું એક ઇન્દુમતીબેન કાટગરેજી, કે જેઓ એક યુનિવર્સિટીના અત્યારે કુલપતિ તરીકે પણ અવિરત ચાલુ છે અને જુદી જુદી સામાજિક પ્રવૃત્તિઓથી તેઓ જોડાયેલા છે. આ ચારેય મહાનુભાવોને ડિલીટની ઉપાધિથી નવાજવામાં આવ્યા છે. તો આ તકે એના સાથે સાથે જુદી જુદી વિદ્યાર્થીઓને ગોલ્ડ અને સિલ્વર મેડલ અર્પણ કરવામાં આવ્યા છે અને પદવીઓ પણ એમને આપવામાં આવેલી.